ओके एवरीवन, तो गया लेक्चर में आपणे जोयुं पूर्ण भूतकाळ, बराबर। पूर्णनो छेल्लो काळ छे पूर्ण भविष्यकाळ, परफेक्ट फ्यूचर टेन्स, पूर्ण भविष्यकाळ। पूर्ण भविष्यकाळ એટલે શું? કે ભવિષ્યમાં કોઈ પણ જે ચોક્કસ ક્રિયા છે એ પૂર્ણ થવાની છે, એ નક્કી જ છે કે એ ક્રિયા પૂર્ણ થશે 2021માં, બરાબર। આપણે એમ કહી શકીએ કે 2021માં કોરોના નાબૂદ થશે જ, આ ક્રિયા છે એ પૂર્ણ થશે ત્યાં। હું 2021માં ગુજરાત ટોપરમાં, ટોપ ટેનમાં મારું નામ હશે જ, આ ક્રિયા ભવિષ્યની પૂર્ણ દર્શાવે છે, બરાબર। જે ક્રિયા ભવિષ્યમાં નક્કી જ છે કે પૂર્ણ થશે જ, આ એની વ્યાખ્યા છે, આ એની સમજૂતી છે, બરાબર। હવે આપણે જોઈ આ ટેન્સ, પૂર્ણ ભવિષ્યકાળ, પરફેક્ટ ફ્યુચર ટેન્સ જોઈએ આપણે, બરાબર। એના કાળદર્શક શબ્દો કયા છે? બાય મંડે, બાય ટ્યુઝડે, બાય જાન્યુઆરી, બિફોર પહેલા, બાય નેક્સ્ટ વીક, બાય નેક્સ્ટ મંથ, બાય નેક્સ્ટ યર, ધીસ વીક। બાય શું કામ લગાડ્યું છે, બરાબર? તો ખાસ યાદ રાખશો, આપણે ટૂંકમાં એટલું યાદ જ રાખવાનું છે કે પૂર્ણ ભવિષ્યકાળની અંદર જે આવા શબ્દો દર્શાવશે એની આગળ બાય છે, તો એ સમજો ને, એ જે સેન્ટેન્સ છે એ કયા કાળનું છે? પૂર્ણ ભવિષ્યકાળનું, બરાબર। ટૂંકમાં એટલું જ યાદ રાખવાનું છે, બહુ ડીપલી જશું તો બધું જે આગળનું હોય બધું ભૂલે, પણ ટૂંકમાં એટલું યાદ રાખી શકીએ આપણે કે બાય છે તો ત્યાં પૂર્ણ ભવિષ્યકાળ હશે। હવે પોઝિટિવ સેન્ટેન્સ જોઈ, પહેલાં એનું પોઝિટિવ સેન્ટેન્સ જોતાં પહેલાં આપણે જોઈ કે પરફેક્ટ ફ્યુચર ટેન્સમાં આપણે કોનો ઉપયોગ કરવો, શેલ, શેલ વિલ પ્લસ હેવ ને પ્લસ વી3। તો ખાસ યાદ રાખશું, શેલ વિલ પ્લસ હેવ પ્લસ વી3। હવે હેવ છે, શેલ વિલ આગળ આવી જાય છે, એટલે પછી હેવ નું હેવ જ રહે, પછી ત્યાં ત્રીજો પુરુષ એકવચન હી શી ઇટ છે ત્યાં હેઝ કરવા જશું નહીં, માત્ર ત્યાં હેવ રહેશે। તો ખાસ યાદ રાખશું, પૂર્ણ ભવિષ્યકાળમાં શેલ વિલ પ્લસ હેવ પ્લસ વી3, એટલું યાદ રાખશું પોઝિટિવ સેન્ટેન્સ, બરાબર। હજુ પોઝિટિવ સેન્ટેન્સ જોઈ, આઈ શેલ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક, આ અઠવાડિયામાં હું તેનું કામ પૂર્ણ કરી લઈશ, વીક એટલે અઠવાડિયું, બરાબર। આ અઠવાડિયામાં હું તેનું કામ પૂર્ણ કરી લઈશ, આ પૂર્ણ થઈ જશે તે આ અઠવાડિયામાં, બરાબર। પછી નેગેટિવ શું થશે? નકાર, આઈ શેલ નોટ હેવ, ખાસ યાદ રાખજો, આઈ શેલ નોટ હેવ, ફરી વાર બોલું છું, આઈ પછી શેલ પછી નોટ આવશે ને પછી હેવ આવશે, પૂર્ણ ભવિષ્યકાળમાં આઈ શેલ નોટ હેવ, એમ નહીં લખવાનું કે આઈ શેલ હેવ નોટ, આઈ શેલ હેવ નોટ એમ આવશે નહીં, માત્ર શું આવશે? આઈ શેલ નોટ હેવ, આઈ શેલ નોટ હેવ, બરાબર। આઈ શેલ નોટ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક, જો તમને અહીંયા ખાલી જગ્યા પણ પૂછી શકે કે અહીંયા શું આવશે, અહીંયા અહીંયા શું આવશે, બરાબર। અહીંયા પૂછી શકે, હેવ મૂકી શકે, પછી હેડ મૂકી શકે, વિલ મૂકી શકે, બરાબર, પછી કોઈ પણ એક બીજું જે ખોટું હોય છે, રોંગ હોય છે એ મૂકી શકે। તો ખાસ યાદ રાખવાનું કે શેલ વિલ પ્લસ હેવ પ્લસ વી3, આ યાદ રાખી શકીએ। તો અહીંયા આવશે આઈ શેલ નોટ હેવ, આઈ શેલ નોટ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક, આ અઠવાડિયામાં અમે તેનું કામ કરશું જ નહીં, પૂર્ણ કરશું જ નહીં, એ પાકું છે આ અઠવાડિયામાં એ કામ થશે જ નહીં, બરાબર, એને થોડોક ટાઈમ લાગશે, આપણે એમ કહી શકીએ, બાય ધીસ વીક તો સમજાય ને આપણને, હા। પછી ઇન્ટરગેટિવ પ્રશ્નાર્થ વાક્ય શું બનશે? તો પ્રશ્નાર્થ ખાસ યાદ રહેશે, આગળ શું આવશે? શેલ, શેલ વિલ શું આવે? આગળ આવશે, પછી કરતા આવશે, પછી હેવ આવશે ને પછી વી3 નો ઉપયોગ આવશે। ફરી વાર બોલું છું, પ્રશ્નાર્થમાં પૂર્ણ ભવિષ્યકાળનો પ્રશ્નાર્થ બનાવવા માટે સૌથી પહેલાં આવશે શેલ, પછી આવશે કરતા, પછી હેવ, પછી ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક। શેલ આઈ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક, શું આ અઠવાડિયામાં હું તેનું કામ પૂર્ણ કરી લઈશ, પ્રશ્નાર્થ, બરાબર। હવે આપણે જોઈ બીજા પોઝિટિવ સેન્ટેન્સ જોઈ, આ પોઝિટિવમાં પી લખું છું, યાદ રાખજો, શું જોઈ? વી શેલ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક, બરાબર। પછી એમ પણ જોઈ શકીએ આપણે, આનું નેગેટિવ એન કર્યું છે, નેગેટિવમાં શું થશે? વી શેલ નોટ હેવ, વી શેલ નોટ હેવ ફિનિશ્ડ
his work by this week. Agent ચિહ્ન નિશાની કરી છે, બરોબર? આમ લાંબો હાથ કરવો ન પડે. એટલે હવે નેગેટિવ છે, ઇન્ટરોગેટિવ પ્રશ્ન જ જોઈએ. શું આવશે આગળ? શેલ, પછી શું આવશે? કરતા, પછી હેવ, પછી વી થ્રી, ફિનિશ્ડ, ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક. પ્રશ્નાર્થની નિશાની ભૂલવાની નહીં, બરોબર? આ એને વી સાથે શેલનો ઉપયોગ થાય. હવે વિલનો ઉપયોગ સેમ જ રહેશે. તો વિલનો ઉપયોગ જોઈએ આપણે, પોઝિટિવ સેન્ટેન્સ જોઈએ. શું જોશું? યુ વિલ, યુ વિલ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ, બાય ધીસ વીક. યુ વિલ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક. પછી યુ, હી, શી, ઇટ, નામ, બે નામ, ધેય, એ બધા સાથે માત્ર કોનો ઉપયોગ કરશો? વિલનો ઉપયોગ કરશો. માત્ર આઈ ને વી સાથે શેલનો ઉપયોગ કરશો. વિલનો પણ ઉપયોગ કરી શકીએ આપણે, આઈ ને વી સાથે વિલનો પણ ઉપયોગ કરી શકીએ, પણ ચોક્કસતા દર્શાવે છે. મેં ગયા લેક્ચરમાં કીધું હતું, બરોબર? કરી શકીએ, ખોટું પડશે નહીં. નેગેટિવ જોઈ શું થશે? યુ વિલ નોટ હેવ, યુ વિલ નોટ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક. યુ વિલ નોટ હેવ ફિનિશ્ડ બાય ધીસ વીક. ઇન્ટરગેટ જોઈ, પ્રશ્ન જ જોઈ. શું આવશે આગળ? વિલ, પછી યુ હેવ ફિનિશ્ડ હિઝ વર્ક બાય ધીસ વીક. પાછળ પ્રશ્નાર્થની નિશાની કરવી ફરજિયાત છે. મિત્રો, આપણે નવ ટેન્સ જોયા, બરોબર? નવ ટેન્સની અંદર જો પ્રેક્ટિસ નહીં હોય તો આપણને ટેન્સ ભૂલાઈ જવાની શક્યતા હું તમને કહું 100%. કારણ કે ભાષાનું વ્યાકરણ, ભાષા જેટલી ચાર ભાષા છે એનું વ્યાકરણની પ્રેક્ટિસ ન હોય તો હું તો એમ કહી શકું કે ભૂલાય તો 100% જશે. કારણ કે ઇંગ્લિશમાં ટેન્સની પ્રેક્ટિસ તો ખૂબ જ મહત્ત્વની છે, બરાબર? મિત્રો, આપણે નવ ટેન્સ જોયા. આગળ નેક્સ્ટ લેક્ચરમાં કંઈક બીજો એક ટોપિક જોશું જે આપણે રિલેટેડ હોય. થેન્ક યુ.